સ્વાધ્યાય 3 માં આગળ વધીએ. પ્રશ્ન 13 થી 15 એમાં વિધાન સાચું બને તે રીતે આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવો છે. 13, 14 અને 15 ત્રણે ત્રણ એમસીક્યુ છે. વારા પરથી સોલ્વ કરીએ. એક્ઝામ્પલ 13 જેનો પ્રશ્ન આ રીતે છે: જો શ્રેણી k બરાબર આલ્ફા બીટા ગામા માઈનસ આલ્ફા, શ્રેણી k આ રીતે હોય અને એના માટે સ્ક્વેર બરાબર i થતું હોય તો આ પૈકીનો કયો વિકલ્પ આવે એ આપણે શોધવું છે. અહીં તમને સ્ક્વેર બરાબર i આપેલા છે, એનો આપણે ઉપયોગ કરીએ. સ્ક્વેર બરાબર i મતલબ a ગુણ્યા a બરાબર i. a એટલે શ્રેણી આલ્ફા બીટા ગામા માઈનસ આલ્ફા. ઓકે, એ જ રીતે ફરી એક શ્રેણી આલ્ફા બીટા ગામા માઈનસ આલ્ફા બરાબર i, અને i એટલે આપણે 1 0 0 1 મૂકી શકીએ છીએ. સાદુરૂપ આપીએ. બે શ્રેણીનો ગુણાકાર છે. પહેલી હાર પહેલો સ્તંભ આલ્ફા સ્ક્વેર આલ્ફા ઇન્ટુ આલ્ફા આલ્ફા સ્ક્વેર બીટા ઇન્ટુ ગામા પ્લસ બીટા ઇન્ટુ ગામા. પહેલી હાર બીજો સ્તંભ આલ્ફા ઇન્ટુ બીટા પ્લસ બીટા ઇન્ટુ માઈનસ આલ્ફા, એટલે ગુણાકાર થશે માઈનસ આલ્ફા બીટા. બીટા ઇન્ટુ માઈનસ આલ્ફા એટલે માઈનસ આલ્ફા બીટા મૂકી દે. ચલો એ રીતે બીજી હાર પહેલો સ્તંભ ગામા ઇન્ટુ આલ્ફા, તો આલ્ફા ગામા અથવા ગામા ઇન્ટુ આલ્ફા માઈનસ આલ્ફા ઇન્ટુ ગામા. બીજી હાર બીજો સ્તંભ ગામા ઇન્ટુ બીટા, તો ગામા ઇન્ટુ બીટા માઈનસ માઈનસ પ્લસ આલ્ફા સ્ક્વેર ઇક્વલ ટુ, તમે જો i એટલે 1 0 0 1, i એકમ શ્રેણિક છે. ડાબી બાજુ 2/2 છે તો સામે પણ રાઈટ 2/2 મૂકવાનું થાય. સાદુરૂપ આપીએ આપણે આલ્ફા સ્ક્વેર પ્લસ બીટા ઇન્ટુ ગામા આલ્ફા બીટા માઈનસ આલ્ફા બીટા એટલે 0 થઈ જશે. આ પણ આલ્ફા ગામા પ્લસ માઈનસ 0 થઈ જશે. આ આલ્ફા સ્ક્વેર પ્લસ ગામા બીટા મતલબ બીટા ગામા જે લખીએ તે એક જ છે ઇક્વલ ટુ 1 0 0 1. બે શ્રેણીનો ગુણાકાર કર્યો. હવે સમાનતાનો ઉપયોગ કરીએ, અનુરૂપ ઘટકો સરખાવીએ. તો પહેલો ઘટક સરખાવો આલ્ફા સ્ક્વેર બીટા ગામા ઇઝ ઇક્વલ ટુ 1, બાકી 0 0, આ પણ 0 0 અને આ પણ આલ્ફા સ્ક્વેર પ્લસ બીટા ઇન્ટુ ગામા બરાબર 1 છે. એટલે એક જ પરિણામ આપણને મળે છે અને એ પરિણામ આપણે જોવાનું છે કે કયો વિકલ્પ છે એમાં. તો આલ્ફા સ્ક્વેર પ્લસ બીટા એક સ્ટેપ આપણે આ રીતે લખીએ આલ્ફા સ્ક્વેર પ્લસ બીટા ઇન્ટુ ગામા માઈનસ 1 બરાબર 0 થાય. તો એ પૈકીનો આલ્ફા સ્ક્વેર પ્લસ બીટા ગામા એટલે માઈનસ 1 છે. અહીંયા આલ્ફા સ્ક્વેર પ્લસ માઈનસ છે તે પણ નહીં આવે. આમાં જુઓ તમે આલ્ફા સ્ક્વેર માઈનસ છે, આ માઈનસ છે, આ પ્લસ છે. તો તમે એક સ્ટેપ હજુ આમાં ઉમેરો એટલે કે ઋણ વડે ગુણો તો આ માઈનસ અને આ પ્લસ. તો 1 ને પ્લસ પહેલા લખ્યા, પછી માઈનસ આલ્ફા સ્ક્વેર લખ્યા, માઈનસ બીટા ઇન્ટુ ગામા ઇક્વલ ટુ 0 લખ્યા. બંને બાજુ ઋણ વડે ગુણ્યા એટલે આ માઈનસ છે પ્લસ થયા, આ બે માઈનસ થયા અને એ રીતે 1 માઈનસ આલ્ફા સ્ક્વેર માઈનસ બીટા ઇન્ટુ ગામા એટલે આપણો જવાબ C આવશે. છેલ્લે તમારે વિકલ્પમાં જે રીતનું સાદુરૂપ હોય એ ચેક કરી લો. આગળ વધીએ. એક્ઝામ્પલ 14. एग्जाम्पल 14 માં જો શ્રેણી કે સમમિત
અને વિસમિત બંને હોય તો શ્રેણી કે વિકર્ણ શ્રેણિક છે, શૂન્ય શ્રેણિક છે, ચોરસ શ્રેણિક છે કે આમાંથી એક પણ નથી. એ પ્રમાણે આપણે જે આવતો હોય જવાબ ચેક કરીએ. અહીંયા પહેલો તો શ્રેણી કે સમમિત છે. તો સમમિત છે તો સમમિતની વ્યાખ્યા પ્રમાણે a નો પરિવર્ત બરાબર a થાય. સમમિતની વ્યાખ્યા a નો પરિવર્ત એટલે કે a' બરાબર a તથા શ્રેણી કે વિસમિત છે તો માટે કહી શકાય તેની વ્યાખ્યા પ્રમાણે a નો પરિવર્ત બરાબર માઈનસ એટલે કે a' બરાબર માઈનસ. શ્રેણી a એ સમમિત છે અને વિસમિત પણ છે એટલે બંને પરિણામ મળે. હવે આપણે 1 અને 2 નો ઉપયોગ કરીએ તો 1 અને 2 પરથી a' બરાબર a છે, a' બરાબર માઈનસ a છે તો 1 અને 2 પરથી a બરાબર માઈનસ a લખી શકાય. શ્રેણી k બરાબર માઈનસ a તો બંને બાજુ a ઉમેરીએ તો a પ્લસ a એટલે 2a બરાબર માઈનસ a પ્લસ a એટલે શૂન્ય શ્રેણી અને માટે 2 વડે ડિવાઈડ કરીએ તો a બરાબર શૂન્ય શ્રેણી અને માટે કહી શકાય કે a એ શૂન્ય શ્રેણી છે. શ્રેણિક છે એટલે સામે પણ આપણે શૂન્ય શ્રેણિક આવશે અને માટે a શૂન્ય શ્રેણિક છે એટલે કે તમને જવાબમાં b મળશે. a શૂન્ય શ્રેણિક છે તો આન્સર b થશે. બંને પ્રશ્નો આપણે એના જે તે સિદ્ધાંતોનો ઉપયોગ કરીને ગણ્યા. એક્ઝામ્પલ 15 માં પ્રશ્ન આ રીતે છે. જો a સ્ક્વેર બરાબર a થાય તેવો ચોરસ શ્રેણિક હોય તો તમારે i plus a નો ક્યુબ minus 7a બરાબર ખાલી જગ્યા મેળવવો છે. જે વિકલ્પ આવે તે પણ. અહીંયા a સ્ક્વેર બરાબર a આપેલા છે. પરિણામ નોંધી લો. હવે ઘાત i plus a ની 3 ઘાત છે એટલે આપણે વિસ્તરણ કરીશું ત્યારે 3 ઘાત આવશે તો એક બીજું પરિણામ પણ આપણે સાથે સાથે મેળવી લઈએ. કદાચ આપણને એવું લાગે કે આ પરિણામની શું જરૂર છે તો જ્યારે જરૂર પડે ત્યારે મેળવો તો પણ ચાલે. હવે a ક્યુબ તો a ક્યુબ એટલે a સ્ક્વેર ગુણ્યા a લખી શકાય અને જેમાં a સ્ક્વેર ની કિંમત a મૂકો તો a ગુણ્યા a થાય મતલબ a સ્ક્વેર થાય અને a સ્ક્વેર એટલે ફરી a કહી શકાય તો a ક્યુબ બરાબર a થાય. એવું આ બીજું પરિણામ આવે. a સ્ક્વેર બરાબર પણ a લખાય, a ક્યુબ બરાબર પણ a લખાય. જરૂર પડે એ પ્રમાણે એનો ઉપયોગ કરીશું. હવે આ કિંમત મેળવવી છે તો હવે i plus a નો ક્યુબ minus 7a જેની આપણે ગણતરી કરીએ. i plus a ના ક્યુબ નું વિસ્તરણ કરીએ. આમ તો i plus a ગુણ્યા i plus a ગુણ્યા i plus a કરીને આખું વિસ્તરણ કરાય જે આપણે ડાયરેક્ટ લખી શકીએ છીએ. તો i ક્યુબ plus a ક્યુબ plus 3i અને એનો ગુણાકાર કૌંસમાં i અને એનો સરવાળો ટોટલ આનું વિસ્તરણ થયું બાકી minus 7a આનું વિસ્તરણ કર્યું જેમાં i ક્યુબ હવે આપણે જાણીએ છીએ કે i સ્ક્વેર બરાબર પણ i થાય i ક્યુબ બરાબર પણ i થાય. અગાઉ આપણે પરિણામો મેળવેલા છે છતાં આપણે ગણવું હોય તો i સ્ક્વેર એટલે i ગુણ્યા i અને i સ્ક્વેર એટલે i ગુણ્યા i એટલે 1 0 0 1 1 0 0 1 તમે ગણી શકો છો. બંનેનો ગુણાકાર કરીએ. પહેલી હાર પહેલો સ્તંભ 1 * 1 1 0 એટલે ટોટલ 1 આનો આની સાથે ગુણાકાર આ 0 આ પણ 0 ટોટલ 0 આનો આની સાથે ગુણાકાર 0 આ પણ 0 ટોટલ 0. બીજી આ બીજો સ્તંભ 0 * 0 0 અને 1
1 * 1 1 એટલે અહીંયા 1 આવશે ઓકે અને એટલે આ તમારે એકમ શ્રેણિક થશે તમે જોઈ શકો છો કે i² બરાબર i મળે છે એ જ રીતે ફરી iq તો iq પરથી પણ i મેળવી શકાય એ પણ ગણતરી કરીએ આપણે કે iq તો i² * i મતલબ i મૂકી શકાય i * i એટલે i² અને એના પછી i લખી શકાય તો આ રીતે i² બરાબર i iq બરાબર i ડાયરેક્ટ જ્યારે પણ જરૂર પડે ત્યારે મૂકીશું આ કિંમત i એક ક્યુબ તો એ પણ તમે એ મેળવેલા છે એ મૂકી શકો છો પ્લસ 3i * a કોઈ પણ શ્રેણિક નો i સાથેનો ગુણાકાર એટલે જે તે શ્રેણિક જ થશે i + a - 7 આગળ સાદું રૂપ આપીએ i + a પ્લસ આનો આની સાથે ગુણાકાર 3a * i 3a * a એટલે 3a² માઈનસ આનો આની સાથે ગુણાકાર આનો આની સાથે ગુણાકાર બાકી વધ્યા -7a જેમાં ફરીથી a² તો a² એટલે a છે ક્યુબ એટલે a છે જે જરૂર પડે આપણે મૂકી શકીએ છીએ અને a * i તો એ કિંમત એકમ શ્રેણિકનો કોઈપણ શ્રેણિક સાથેનો ગુણાકાર કરો એટલે જે તે શ્રેણિક જ થાય એ પ્રમાણે 3a² ની કિંમત a² બરાબર a -7 ટોટલ હિસાબ કરીએ i પ્લસ અહીંયા 3 ને 3 6 ને 7 તો 7 -7 પ્લસ -7 કેન્સલ તો i વધે અને આ રીતે આપણને a b અને c પૈકીનો જવાબ c મળ્યો જે જવાબ c થશે અને આ રીતે આની કિંમત આપણને i મળે છે અહીંયા સ્વાધ્યાય 3 નું કામ પૂર્ણ થાય છે